હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં? ચેપ્ટર 3 માં લાસ્ટ ટાઈમ આપણે સ્વાધ્યાયના દાખલા 1 થી 13 જોયા હતા. આજે વધારાનું સ્વાધ્યાય વિશે આપણે વાત કરવાની છે, બરોબર? ચાલો, વધારાના સ્વાધ્યાયમાં એડિશનલ એક્સરસાઇઝ માં એક્સરસાઇઝ નંબર 14 બી, બરોબર? ચાલો, વધારાનું સ્વાધ્યાય છે અને 14મો દાખલો. જો 14મા દાખલામાં the earth surface has a negative surface charge density of 10 raised to -9 coulomb per meter square. અર્થની વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા પૃથ્વીની આપેલી છે. નેગેટિવ એટલે ઇલેક્ટ્રોન, બરાબર? કેટલી છે પૃષ્ઠ ઘનતા? સિગ્મા, બરાબર? યાદ છે ને, પહેલા ચેપ્ટરમાં આવતું. સિગ્મા ઇઝ ઇક્વલ ટુ 10 raised to -9 coulomb per મીટર સ્ક્વેર, બરાબર? સિગ્મા આપેલું છે. ચાલો આગળ. the potential difference of 4000 potential difference V આપ્યો છે 4000 કિલોવોટ between the top of the atmosphere and the surface, બરાબર? સપાટી અને વાતાવરણ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર 400 કિલોવોલ્ટ, એટલે 400 ગુણ્યા 10³ વોલ્ટ આટલો આપેલો છે, બરાબર? અને આ વિદ્યુત સ્થિતિમાનના તફાવતને કારણે શું થાય છે? ડ્યુ ટુ ધ લો કન્ડક્ટિવિટી ઓફ ધ લોઅર એટમોસ્ફિયર, એ કઈ અગત્યનું નથી, આટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે. ઇન અ કરંટ ઓફ ઓન્લી 1800 એમ્પિયર ઓવર ધ એન્ટાયર ગ્લોબ. આખા વાતાવરણમાં કેટલો પ્રવાહ છે? I બરાબર 1800 એમ્પિયરનો પ્રવાહ. કેટલો? 1800 એમ્પિયરનો પ્રવાહ, બરાબર? ચાલો. if there were no mechanism of sustaining atmosphere electric field, how much time roughly would be required to neutralize the earth surface, બરાબર? અર્થની એટલે પૃથ્વીની સપાટીને તટસ્થ કરવા માટે કેટલો ટાઈમ લાગશે એ આપણે શું કરવાનું છે? ગોતીને કહેવાનું છે. ચાલો બીજું, રેડિયસ ઓફ ધ અર્થ, પૃથ્વીની સપાટીની ત્રિજ્યા આપી છે. કેટલી આપી છે? r બરાબર 6.37 ગુણ્યા 10⁶ મીટર. r બરાબર 6.37 ગુણ્યા 10⁶ મીટર. ચાલો, આટલું આપેલું છે બાળકો. અને આપણે ટાઈમ ગોતવાનો, કેટલા ટાઈમમાં અર્થ તટસ્થ થઈ જશે પૃથ્વીની સપાટી. સિમ્પલ, આપણે જાણીએ છીએ કે, શું જાણો છો? q is equal to it, t is equal to q ના છેદમાં i, બરાબર? ચાલો, q એટલે પૃથ્વીની સપાટી પર રહેલો વિદ્યુત ભાર. સિગ્મા આપ્યો છે તો સિગ્મા ઉપરથી મળી જશે q. સિગ્મા બરાબર q ના છેદમાં a, બરાબર? તો q બરાબર શું થશે? સિગ્મા a ના છેદમાં i, જ્યાં a એટલે શું થશે? a એટલે પૃથ્વીની સપાટીનું ક્ષેત્રફળ. ચાલો, સિગ્મા, પૃથ્વી આખો ગોળો છે તો ગોળાની સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? 4πr² છેદમાં i. રેડી? ચાલો, બસ હવે તો બધી વેલ્યુ આપણા પાસે તૈયાર જ છે. તો જસ્ટ આપણે શું કરવાની છે? કિંમતો જ મૂકવાની છે. therefore t is equal to સિગ્મા 10⁻⁹ ગુણ્યા 4 ગુણ્યા 3.14 એને ગુણ્યા r². ચાલો,
r² એટલે પૃથ્વીની સપાટીની ત્રિજ્યા 6.37 ગુણ્યા 10�6 નો વર્ગ આખાના છેદમાં i એટલે કેટલું આવશે 1800 બસ પર અને તમારે સાદું આપવાનું એટલે આન્સર આવી જશે આન્સર આવશે 283 સેકન્ડ t બરાબર નિયર અબાઉટ 283 સેકન્ડ ઓકે ચાલો એના પછીનો દાખલો 3.15 બરાબર ચાલો શું કીધું છે એના પછીના દાખલામાં 6 lead acid type of secondary cell each of EMF 2 volt બરાબર 6 પ્રાથમિક સેલ આપેલા છે અને એ બધાનું EMF 2 વોલ્ટ આપેલું છે ચાલો દરેક સેલનું EMF 2 વોલ્ટ આવા 6 સેલ છે પછી શું કીધું છે આગળ an internal resistance 0.015 ઓહમ બરોબર એનો આંતરિક અવરોધ દરેક સેલ નો આંતરિક અવરોધ 0.015 ઓહમ ઓકે ચાલો પછી are joined in series to provide a supply to a resistance of 8.5 ohm બરોબર આ 6 સેલ ને શ્રેણીમાં જોડેલા છે અને બાહ્ય અવરોધ કેપિટલ R 8.5 ઓહમ આપેલો છે કેટલો આપેલો છે 8.5 ઓહમ what are the current drawn from the supply and its terminal voltage બરોબર ચાલો એની સપ્લાય માંથી કેટલો પ્રવાહ વહેતો હશે અને ટર્મિનલ વોલ્ટેજ બે વસ્તુ ગોતવાની દીધી છે મારે પહેલું પસાર થતો પ્રવાહ અને ટર્મિનલ વોલ્ટેજ V તો ચાલો પહેલાનો ઓપ્શન જવાબ આપણે વિચારીએ શું થશે જો 6 સેલ આપેલા છે કેટલા સેલ આપેલા છે 6 શું થશે આપણે જાણીએ છીએ કે V નોટેડ E is equal to I R plus R બરાબર શું થશે E is equal to I R plus R આ એક સેલ માટે છે પરંતુ 6 સેલ શ્રેણીમાં હોવાથી બધાના EMF નો સરવાળો થાય બધાનું EMF સરખું છે એટલે અહીંયા આવે 6E બરાબર I બરાબર બધાના આંતરિક અવરોધનો સરવાળો થાય એટલે અહીંયા આવે 6R પ્લસ બાહ્ય અવરોધ તો એક જ છે એટલે કેપિટલ R તો I બરાબર 6E ના છેદમાં 6R પ્લસ કેપિટલ R સમજાણું બાળકો એટલે 6 ગુણ્યા 2 ના છેદમાં 6 ગુણ્યા 0.015 પ્લસ કેપિટલ R એટલે 8.5 બરાબર બાળકો આનું સાદું આપશો આન્સર આવશે 1.4 એમ્પિયર કેટલો પ્રવાહ પસાર થતો હશે 1.4 સમજાણું પછી ટર્મિનલ વોલ્ટેજ ટર્મિનલ વોલ્ટેજ એટલે અવરોધના બે છેડા વચ્ચેના વોલ્ટેજ ટર્મિનલ વોલ્ટેજ હું થશે અવરોધના બે છેડા વચ્ચે વોલ્ટેજ કેટલા થાય આયા સિમ્પલ I કેટલો છે 1.4 એને ગુણ્યા R કેટલો છે 8.5 રેડી 1.4 અને 8.5 નો ગુણાકાર કરવાનો એટલે જવાબ આવશે 11.9 વોલ્ટ કે બાળકો ચાલો પહેલી વસ્તુ હતી એમાં બે વસ્તુ પૂછી હતી પ્રવાહ અને વોલ્ટેજ એમાં બીજું આવ્યું છે શું આવ્યું છે બીજું જો a secondary cell after long
has an EMF 1.9 વોલ્ટ. આ જે પ્રાથમિક સેલ છે ને એનો આપણે ઉપયોગ કરીએ છીએ, એનો ઉપયોગ કરીએ છીએ એટલે ધીમે ધીમે દ્રાવણની સાંદ્રતા ઘટશે અને છેલ્લે એનું EMF 2 વોલ્ટમાંથી ઘટીને કેટલું થઈ જાય છે 1.9 વોલ્ટ and large internal resistance of 380 ohm અને એનો આંતરિક અવરોધ વધીને કેટલો થઈ જાય છે 180. એટલે એમાં બીજામાં સેલનું EMF થઈ ગયું 1.9 વોલ્ટ અને આંતરિક અવરોધ છે 380 ઓહ્મ. ઓકે બાળકો, ચાલો પછી what maximum current can be drawn from the cell? સેલ માંથી પસાર થતો મહત્તમ પ્રવાહ I max ગોતવાનો છે. આ તો સાવ સહેલું આપણે કરાવેલું છે, યાદ હોય તો I max બરાબર શું થાય E upon small r. E બરાબર IR, તો I બરાબર E upon R અને એમાં શું કરવાનું બાહ્ય અવરોધ લઈ લેવાનો. તો ક્યાં 6 સેલ ના લીધા બરોબર, શું વસ્તુ થશે 6 E ના છેદમાં 6 R કરો તો કેન્સલ થઈ જશે, રેડિયટ E upon R. ચાલો E કેટલું છે 1.9, R કેટલો છે 380 બરોબર. એટલે તમારો આન્સર આવી જશે 0.005 એમ્પિયર. બીજું એમાં આપણે કઈ કીધું છે તો કે હા, could the cell drive the starting motor of a car? એટલે આ સેલ જે છે, આ સેલ બરોબર કારની મોટર જે છે, કારનું જે એન્જિન છે આપણે સ્ટાર્ટ કરી એમાં આ ઉપયોગ થશે બરોબર. એટલે એક પ્રકારની બેટરી સેલ્ફ કહેવાય ને આપણો બરોબર. તો જે સેલ્ફ જે છે, સેલ્ફ આ સેલનો તમે કારની બેટરી તરીકે ઉપયોગ કરી શકો કે નહીં, તો કે ના. નીચે જવાબ લખવાનો શું આ સેલનો ઉપયોગ કારની બેટરીમાં ન થાય. કારણ કે આ યાદ રાખવાનું, તેના માટે સેલમાંથી આ સેલનો ઉપયોગ કારની બેટરીમાં ન થાય. કારણ કે તેના માટે સેલમાંથી પસાર થતો પ્રવાહ અંદાજિત 100 એમ્પિયર હોય. કેટલા એમ્પિયર હશે 100 એમ્પિયર હોય, એટલા માટે તમે એનો ઉપયોગ કરી શકશો નહીં. બરાબર, 3 માર્કમાં પૂછાય દાખલો. ઓકે બાળકો, સમજાણું. વિડિયો પોઝ કરો, કોપી કરો ફટાફટ. ચાલો એના પછીનો દાખલો 16. એક મસ્ત વાત કહું, સાંભળ્યું છે બધાને? શનિવારની સાંજ છે, અત્યારે સરસ મજાનો બારે વરસાદ વરસી રહ્યો છે. આમાં નાવાની ફૂલ જ મજા આવે અને એમાંય અધૂરોમાં પૂરું ગરમા ગરમ ભજીયા મળી જાય, કાંદાવડા બરોબર, ડુંગળીના મસ્ત મજાના ગરમા ગરમ હોય અને ગરમ ચાનો પ્યાલો હોય, કપ હોય હે, તમે રવેશમાં બેઠા હોય, હિંચકામાં રવેશમાં સરસ મજાનો હિંચકો હોય ને ઠંડો ઠંડો પવન આવતો હોય, ઠંડો ઠંડો પવન, ગરમ ગરમ ચા, ગરમા ગરમ ભજીયા, આના કરતાં મોટું સુખ શું હોય હે છોકરા? મજા આવી જાય કે નહીં? હે, તો સરસ મસ્ત વરસાદ આવે છે બહાર બરોબર. આ તો આપણી કલ્પના છે, આપણે તો ત્યાં ભણવાનું છે બરોબર. તો ચાલો પાછું ભણવા પર ધ્યાન દઈએ. ચાલો 16મો દાખલો છે, સરસ મજાનો. જો 2 માર્કમાં પૂછાય છે. કેટલા માર્કમાં? 2 માર્કમાં. મંડેના આપણે ચેપ્ટર પૂરું કરી નાખશું.
બરાબર. આજે આ સ્વાધ્યાયના ઉદાહરણના દાખલા પૂરા થઈ જશે, પછી ઉદાહરણના દાખલા બચશે મંડે જો 16મો દાખલો, two wires of equal length, બે વાયર છે સમાન લંબાઈના, one of aluminium and the other of copper, એક એલ્યુમિનિયમ અને કોપરનો વાયર છે, બંનેની લંબાઈ સમાન છે, બરાબર. have the same resistance, બંનેના અવરોધો પણ સમાન છે. 16મો દાખલો, L એલ્યુમિનિયમ એના બરાબર L કોપર, બરાબર. ચાલો, બેની લંબાઈ સમાન આપેલી છે, પછી બેનો અવરોધ આપેલો છે, એ સમાન લેવાનો કીધો છે, R કોપર. ચાલો પછી આગળ, which of the wire is lighter, એટલે બેમાંથી કયો વાયર હલકો હશે, બેની લંબાઈ સરખી છે, બેનો અવરોધ સરખો છે, તો બેમાંથી કયો વાયર હલકો હશે. પછી આગળ, hence explain why the, પછી જે જવાબ આવે એની વાત આપણે પછી કરશું, બરાબર. હાલો, એમાં એલ્યુમિનિયમની અવરોધકતા આપેલી છે 2.63 ગુણ્યા 10⁻8, બરાબર. એલ્યુમિનિયમની અવરોધકતા 2.63 ગુણ્યા 10⁻8 ઓહમ ઇન્ટુ મીટર. કોપરની અવરોધકતા આપેલી છે 1.72 ગુણ્યા 10⁻8 ઓહમ ઇન્ટુ મીટર. ચાલો પછી બેની રિલેટિવ ડેન્સિટી, સાપેક્ષ ઘનતા આપેલી છે, એલ્યુમિનિયમની છે 2.7. હવે જો હકીકત આપણે ઘનતા માટે રો શબ્દ વાપરીએ છીએ, પણ આ ચેપ્ટરમાં રો જે છે અવરોધકતા માટે છે, તો ડેન્સિટી માટે ટી એલ્યુમિનિયમ, બરાબર. એની જે ઘનતા છે 2.7, સાપેક્ષ ઘનતા આપેલી છે કોપરની સાપેક્ષમાં. કોપરની ઘનતા એલ્યુમિનિયમની સાપેક્ષમાં કેટલી આપેલી છે, તો કે 8.9. ચાલો, આટલું આપેલું છે. હવે આપણે શું ગોતવાનું છે બાળકો, કે બેમાંથી કયો વાયર હલકો હશે, બરાબર. હલકો એટલે ઓમ હલકો નહીં, દળમાં હલકો, બરાબર. ચાલો, શું થશે જુઓ, રો બરાબર, સોરી, ડેન્સિટી D બરાબર શું થશે, m/v થશે. v એટલે પદ, m એટલે દળ અને d એટલે ડેન્સિટી. therefore m is equal to v into d થશે. m is equal to શું થશે, v into d. v એટલે શું થશે, તારનું પદ, અને તારનું પદ કેટલું હોય, આ જે તાર હોય, તારનું પદ, એની લંબાઈ a, એનો એરિયા a, તો એનું પદ કેટલું હશે, a l જેટલું ઇન્ટુ શું હશે, d, બરાબર. તો m બરાબર a l ઇન્ટુ d. આટલું રેડી. બીજું સમીકરણ આપણે જાણીએ છીએ કે r is equal to l rho by a. શું છે, r is equal to l rho by a. હવે આમાંથી તમે એને કરતા બનાવો, અને આપણે એરિયા વિશે કઈ ખબર નથી, એટલા માટે આમાંથી એરિયાને આપણે રિમૂવ કરીએ. લંબાઈ તો મને કીધી છે બેની સરખી છે, પણ બેનો એરિયા કેટલો છે આઈ ડોન્ટ નો, એટલા માટે આમાંથી એરિયાને તમે રિમૂવ કરો તો શું થશે, બોલો જોઈએ. એ બરાબર l rho by a, સોરી l a બરાબર l rho by r. ઓકે છોકરાઓ, આ કિંમત આપણે આમાં મૂકી દઈએ તો m is equal to એની બદલે l rho by r. શું થશે, m is equal to એની બદલે l rho by r into l into d. આટલું આવશે સૂત્ર. એટલે m is equal to શું થશે, m is equal to rho
L સ્ક્વેર d ના છેદમાં r. ઓકે, ચાલો હવે બેનો ગુણોત્તર લઈએ. MCU ના છેદમાં m એલ્યુમિનિયમ. ઓકે, mass of copper upon mass of aluminum. Rho L square d by r. Rho copper L square copper d copper ના છેદમાં r copper આખાના છેદમાં rho aluminum L square aluminum d aluminum ના છેદમાં r aluminum. હવે જો બેયના અહીંયા અંશમાં છે L square Cu, અહીંયા અંશમાં છે L square Al, પણ બેયની લંબાઈ સરખી છે એટલે આ પદ કેન્સલ થઈ જશે. ચાલો બેયના અવરોધય સરખા છે, આ અંશના છેદમાં છે ના છેદમાં છે એટલે બે કેન્સલ થઈ જશે. તો વધશે શું બાળકો? rho Cu dCu ના છેદમાં rho Al અને dAl. સમજાણું છોકરા? ચાલો હવે વેલ્યુ મૂકી દઈએ. બરાબર rho Cu 1.72 into 10 raised to minus 8, dCu 8.9 છેદમાં rho Al 2.63 ગુણ્યા 10 ની માઈનસ 8. ડેન્સિટી ઓફ એલ્યુમિનિયમ 2.7. બરોબર. therefore mass of copper upon mass of aluminum. આની તમે ગણતરી કરો અને સાદુરૂપ આપો તો જવાબ તમારો આવશે 2.2. એનો મતલબ શું? mass of copper is equal to 2.2 times mass of aluminum. એટલે કે કોપરનું દળ છે એલ્યુમિનિયમના દળ કરતા 2.2 ગણું હશે. હવે જુઓ છોકરાઓ, માની લો આપેલી લંબાઈ માટે એલ્યુમિનિયમનું દળ 1 કિલો છે, એલ્યુમિનિયમના વાયરનું, તો અહીં 1 મુકાય તો કોપરનું દળ કેટલું થશે? 2.2 કિલો થશે. એટલે કોપર ભારે એવું અને એલ્યુમિનિયમ હલકું. તો શું થશે? એટલે કે આપણે લખવાનું ડાયરેક્ટ આનું લખવું ના એટલે માર્ક કપાય. એટલે કે કોપરના વાયરનું દળ એલ્યુમિનિયમના વાયરના દળ કરતા 2.2 ગણું હશે. એટલે mass of copper is greater than mass of aluminum. કોપરના વાયરનું દળ એલ્યુમિનિયમના દળ કરતા વધુ હશે. આગળ જો હજી કીધું છે, શું કીધું છે? hence explain why aluminum wire are preferred to overhead power cables. એટલે શું કીધું છે કે શા માટે આજે આપણે થાંભલા હશે, થાંભલા બરોબર, થાંભલામાં જે આપણે ઓવરહેડ એટલે આપણી ઉપર જે આ બધા થાંભલામાંથી જે વાયર જતા હશે એમાં શા માટે એલ્યુમિનિયમના વાયરનો ઉપયોગ થાય? બોલો બાળકો. કોપરની બદલે એલ્યુમિનિયમના વાયરનો ઉપયોગ થવાનું કારણ કે એલ્યુમિનિયમના વાયરનું દળ, માની લો બે થાંભલા વચ્ચેનું અંતર સપોઝ 200 મીટર છે. કેટલું છે? 200 મીટર બે થાંભલા વચ્ચેનું. તો હવે એમાં જે છે તમે 200 મીટરનો કોપરનો વાયર ફિટ કરો, બીજા બે થાંભલા વચ્ચેનું અંતર 200 મીટર છે, એમાં તમે એલ્યુમિનિયમનો વાયર ફિટ કરો તો શું થશે? 200 મીટરના કોપરના વાયરનું દળ વધુ હશે કોના કરતા? એલ્યુમિનિયમ કરતા. તો એને પરિણામે શું થશે? પોતાના વજનને કારણે છે. બરોબર, આપણે 11th માં આવતું 9મા ચેપ્ટરમાં પોતાના વજનને કારણે શું થઈ જશે? બેન્ડ વળી જશે. જો આપણે તમે જોયું આપણે સિટીમાં જેટલા થાંભલામાં વાયર થોડાક આમ બેન્ડ વળી ગયા હશે પોતાના ભારને કારણે જ, કારણ કે વજન નીચેની બાજુ લાગે ને એટલે બેન્ડ વળી જશે. સમજાય છે? હાઈવે ઉપર આપણે જો ઓલા મોટા મોટા બધા થાંભલા હોય ટાવર જેવા, એના વચ્ચેનું તંત્ર કેવડું મોટું હોય, તો એમણા કેવડા મોટા મોટા વાયર ફિટ કર્યા હોય. સમજાય છે કે નહીં? તો શું થશે? જેમ વાયર નું દળ ઓછું ને એમ વાયરના વજનને કારણે એનું બેન્ડ વળવાનું પ્રમાણ ઓછું. તો લખવાનું
આટલું લખો પછી બીજું તમને બોર્ડ ઉપર નથી લખતો લખો શું કે એલ્યુમિનિયમના વાયરનું દળ લખો એલ્યુમિનિયમના વાયરનું દળ કોપરના વાયરના દળ કરતાં ઓછું હોવાથી પોતાના વજનને કારણે જ શું પોતાના વજનને કારણે જ શું તો કે વાંકું વળે એટલે કે બેન્ડ વળવાની સંભાવના ઓછી હોય આથી વાયર તૂટવાની સંભાવના ઓછી રહે એટલા માટે કોપરની બદલે એલ્યુમિનિયમના વાયરનો ઉપયોગ થશે ઓકે બાળકો આ તમારો આન્સર ચાલો જો પછીનો દાખલો જે છે ને 17મો એમાં ઘણો બધો ડેટા આપ્યો છે આવા દાખલા 99% પૂછાય નહીં 99.999999 હવે એમાં જો ડેટા આપ્યો છે what conclusion can you draw from the following observation on a register made of alloy manganese એટલે નીચેનો જે ડેટા alloy એટલે મિશ્ર ધાતુ મેંગેનીઝ નામની મિશ્ર ધાતુ માટે I અને V નો ડેટા આપેલો છે કોનો ડેટા આપેલો છે I અને V પ્રવાહ અને વોલ્ટેજ જો 0.2 એમ્પિયર માટે વોલ્ટેજ છે 3.94 એવી રીતે વધતા ગયા 2 એમ્પિયર માટે વોલ્ટેજ છે 39.4 વધતા ગયા 3 માટે 59.2 5 માટે 98.6 અને છેલ્લે 8 એમ્પિયર પ્રવાહ માટે વોલ્ટેજ કેટલા છે 1.58 હવે જો આપણે કદાચ પૂછાય તો આપણે કહી શકીશું આપેલી માહિતી પરથી I વિરુદ્ધ V નો આલેખ દોરતા છે ને I વર્સિસ V નો તમે આલેખ દોરશો ને તો તમને આવો સુરેખા મળશે સમજાય છે I વર્સિસ V નો તમે આલેખ દોરશો એટલે તમને શું મળશે આવો સુરેખા મળે અને યાદ કરો 11મો માં આવી ગયું છે કોઈ પણ x વર્સિસ y નો આલેખ y વર્સિસ x નો આલેખ સુરેખા હોય તો ઢાળ કેવો રહે અચળ બરોબર તો આનો જો તમે સ્લોપ લેશો હવે ડેટા તમે મૂકતા જાવ ને માય પણ તો આવો આલેખ મળે આનો જો તમે સ્લોપ લ્યો તો શું થશે સામેની બાજુ એટલે I પાછળની બાજુ એટલે v આપેલા આલેખનો ઢાળ tan θ બરાબર I ના છેદમાં v v બરાબર આયા તો I ના છેદમાં v બરાબર શું આવશે 1/r આવશે બરાબર સમજાય છે એટલે અવરોધનું શું થયું વ્યસ્ત થયું તો એનો મતલબ શું થશે 1/r અચળ રહેશે બરાબર શું કામ ને કારણ કે આલેખ સુરેખા છે આલેખ સુરેખ હોવાથી 1/r અચળ રહે એટલે કે r ની કિંમત પણ અચળ રહે તો આનો મતલબ શું જોવો પડે જેમ પ્રવાહ વધશે તેમ શું થશે h બરાબર I2RT સૂત્ર અનુસાર શું થશે જૂલ્સમાં ઉત્પન્ન થશે તાર ગરમ થશે અને આપણે યાદ જ છે તાર ગરમ થાય સામાન્ય ધાતુની વાત કરું છું તો સામાન્ય ધાતુમાં તાર ગરમ થશે તેનો અવરોધ શું થશે વધે અને અવરોધ વધે એટલા માટે આપણે કહી શકીએ અવરોધકતાનો તાપમાન ગુણાંક અવરોધનો તાપમાન ગુણાંક આલ્ફા એની વેલ્યુ ધન હશે એટલે આલ્ફાની વેલ્યુ ઘણી બધી મોટી હોઈ શકે કોના માટે ધાતુ માટે ફરીથી ધાતુની વસ્તુ માટે જેમ પ્રવાહ પસાર થશે જેમ સમય પસાર થાય એમ શું થશે h બરાબર I2RT અનુસાર જુલ્સમાં ઉત્પન્ન થાય એટલે તાર ગરમ થશે અને પરિણામે શું થશે એનો અવરોધ વધે અને અવરોધ વધે એટલે આલ્ફા મોટો હશે પણ આ તો આપણે કોના માટે ડેટા આપેલો છે મેંગેનીઝ માટે આપેલો છે અને મેંગેનીઝ કેવી ધાતુ છે
મિશ્ર ધાતુ છે આ તો આપણે આગળ થિયરી માં સમજી ગયા હતા મિશ્ર ધાતુ જે છે તાપમાન ઉપર એટલો બધો એનો અવરોધ આધાર રાખે નહીં તો ચાલો નીચે લખો પ્રવાહ વધતા લખાવો જોઈએ લખો પ્રવાહ વધતા મેંગેનીઝના તારનું તાપમાન વધશે પ્રવાહ વધતા મેંગેનીઝના તારનું તાપમાન વધશે પરંતુ આપેલા માહિતી મુજબ આલેખ સુરેખ હોવાથી તાપમાન વધવા છતાં પણ તેનો અવરોધ વધશે નહીં એટલે કે મેંગેનીઝનો તાપમાન ગુણાંક આલ્ફા ની વેલ્યુ ખૂબ જ નાની હશે મેંગેનીઝનો તાપમાનનો ગુણાંક આલ્ફા ની વેલ્યુ ખૂબ જ નાની હશે એટલે કે તે તાપમાન પર આધાર રાખતું નથી ઓકે બાળકો ચાલો આ વાક્ય લખવાનું આ લખી લેજો પછી જે વાક્ય લખેલું તમારે લખવાનું આ દાખલો પૂછે તો આટલું લખવાનું ઓકે ચાલો લખો ચાલો બાળકો જો આગળ દાખલા નંબર 18 અને 19 બે ડેટાબેઝ આપેલા છે એમસીક્યુ માંથી ઘણા બધા પૂછાઈ શકે બરોબર 18 અને 19 માંથી એમસીક્યુ પૂછાવાની સંભાવના પૂરેપૂરી છે जो 18 માં સ્ટેડી કરંટ સ્ટેડી એટલે સ્થિર પ્રવાહ એમાં અંડરલાઈન કરજો સ્થિર પ્રવાહ શબ્દની નીચે સ્ટેડી કરંટ ફ્લો ઇન એ મેટાલિક કંડક્ટર ઓફ નોન યુનિફોર્મ ક્રોસ સેક્શન એટલે કે એક અનિયમિત આડછેદનું ક્ષેત્રફળ એ પણ અંડરલાઈન કરજો એમાંથી સ્થિર પ્રવાહ પસાર થાય છે કેવો પ્રવાહ પસાર થાય છે સ્થિર પ્રવાહ 18મો જે દાખલો છે એમાં પહેલું એક તાર છે તારના આડછેદનું ક્ષેત્રફળ સમાન નથી પણ કેવું છે તો કે અસમાન જેમ જેમ આગળ જાવ છો વધે છે પણ આમાંથી પસાર થતો પ્રવાહ I સ્થિર પ્રવાહ છે સ્થિર પ્રવાહ એટલે I ની વેલ્યુ બદલશે નહીં બરોબર તો ચાલો શું કીધું say which of these quantity is constant along the conductor નીચેનામાંથી કઈ રાશિ આપેલા તાર માટે અચળ રહેશે પહેલું છે પ્રવાહ ચાલો એમાં પહેલું પ્રવાહ કેવો રહેશે અચળ કીધું છે જ રકમમાં જ કીધું છે કે સ્થિર પ્રવાહ પસાર થાય છે કેવો પ્રવાહ પસાર થાય છે પ્રવાહ કેવો હશે અચળ કારણ કે સ્થિર પ્રવાહ છે રકમમાં જ દીધું છે ચાલો પછી બીજું કરંટ ડેન્સિટી પ્રવાહ ઘનતા તો શું થશે J = I/A એ અસમાન છે અને એ અસમાન હોવાથી શું થશે જે બદલાશે કારણ કે આગળ જશે એની વેલ્યુ બદલાશે એટલે પ્રવાહ ઘનતા બદલાશે પછી ત્રીજું શું કીધું છે ત્રીજું એમાં ઇલેક્ટ્રિક ફિલ્ડ અને પછી કીધું છે ડ્રિફ્ટ વેલોસિટી વિદ્યુત ક્ષેત્ર ચાલો તો વિદ્યુત ક્ષેત્ર E પણ બદલાશે શું કામ નહીં બોલો J = સિગ્મા E હતું સૂત્ર આપણા પાસે ઓહમનો નિયમ સદિશ સ્વરૂપે J = સિગ્મા E જે બદલાય છે એ શું થશે બદલાશે જે બદલતું હોવા
થી ઈ બદલાશે, એ અચળ રહેશે નહીં. અને ચોથું એમાં કીધું છે ડ્રિફ્ટ વેગ vd ઈ પણ બદલાશે. શું કામ ને બાળકો? I is equal to NA VDQ, Q ની બદલે E, તો VD બરાબર શું થાય? I upon NA E. હવે A બદલાય છે એટલે VD શું થશે? બદલાશે. મુજબ શું થશે? VD બદલાશે. સિમ્પલ. ઓકે, ચાલો પછી બીજું, is Ohm's law universally applicable for all conducting elements? શું ઓહમનો નિયમ યુનિવર્સલ લો છે, સાર્વત્રિક નિયમ છે, જેવી રીતે ગુરુત્વાકર્ષણનો નિયમ સાર્વત્રિક છે, બરાબર? F બરાબર g m1 m2 r2. તો એવી રીતે ઓહમનો નિયમ E બરાબર આ સાર્વત્રિક છે તો કે ના નથી, બરોબર? લખો એમાં કે ના, ઓહમનો નિયમ સાર્વત્રિક નથી. ઓહમનો નિયમ માત્ર ઓહમિક રચનાઓ માટે સાચો પડે. થિયરીમાં ડિસ્કસ કર્યું હતું. ઓહમનો નિયમ માત્ર ઓહમિક રચનાઓ માટે સાચો પડે. નોન ઓહમિક રચનાઓ લખો. શું? નોન ઓહમિક રચનાઓ. નોન ઓહમિક રચનાઓ એટલે જે ઓહમના નિયમનું પાલન ન કરે. નોન ઓહમિક રચનાઓ જેવા કે ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર, જેવા કે ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર, બરોબર? પછી ઇલેક્ટ્રોનિક ડિસ્ચાર્જ ટ્યુબ, આ બધા માટે ઓહમનો નિયમ લાગુ પડશે નહીં. ઓકે, ચાલો પછી સી માં હું કીધું છે? a low voltage supply from which one need high current must have very low internal resistance. ઓછા વોલ્ટેજે પણ મેક્સિમમ પ્રવાહ મેળવવા માટે, બરોબર, સેલનો આંતરિક અવરોધ મહત્તમ હોવો જોઈએ. શું પ્રશ્ન કીધો છે સીમાં? ઓછા વોલ્ટેજે મહત્તમ પ્રવાહ મેળવવા માટે, શું? મહત્તમ પ્રવાહ મેળવવા માટે વેરી લો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ, એટલે કે આંતરિક અવરોધ ઓછો હોવો જોઈએ. ઓછા વોલ્ટેજે પ્રવાહ મહત્તમ મેળવવા માટે આંતરિક અવરોધ ઓછો હોવો જોઈએ. સિમ્પલ. Imax નું સૂત્ર છે શું છે? Imax બરાબર E/R. જેમ R ની વેલ્યુ નાની થશે એમ I ની વેલ્યુ કેવી થશે? મેક્સિમમ. લખો Imax બરાબર E/R પરથી આંતરિક અવરોધ જેમ નાનો તેમ પ્રવાહની વેલ્યુ મોટી. સિમ્પલ. ચાલો ડી માં શું કીધું છે? why a high tension supply of say 6 kilovolt must have a very large internal resistance. એટલે શું કીધું છે? જો હાઈ ટેન્શન વાળા વોલ્ટેજ હોય થાંભલા, આપણે સિટીમાં જે હોય હાઈ ટેન્શન ના હોય, તમે જે હાઈવે ઉપર મોટા મોટા થાંભલા જોવો છો, અહીંયા મોટા મોટા વાયર, મોટા મોટા થાંભલા હોય કે નહીં, એ 11 kV ની લાઈન ને 6 kV ની લાઈન ને 50 kV ની લાઈન આપણે ઉભી છે. 6 kV ની લાઈન એટલે બે થાંભલા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 6000 કિલોવોલ્ટ નો. વિચાર કરો, 6000 કિલોવોલ્ટ એટલે શું કહેવાય? પણ આમાં શું કીધું? એવી હાઈ ટેન્શન વાળી લાઈનના જે વાયર હોય ને, વાયર, એનો આંતરિક અવરોધ મોટો રાખવામાં આવે. શા માટે? તો લખો આંતરિક અવરોધ જેમ મોટો, શું થશે? આંતરિક અવરોધ જેમ મોટો તેમ પ્રવાહ તેમાંથી ઓછો વહે. પ્રવાહ તેમાંથી ઓછો વહે. આથી H બરાબર I2RT સૂત્ર અનુસાર આંતરિક અવરોધ જેમ મોટો તેમ શું થશે? પ્રવાહ ઓછો વહે. અને પ્રવાહ ઓછો વહેશે એટલા માટે H બરાબર I2RT સૂત્ર અનુસાર જૂલ ઉષ્મા ઓછી ઉત્પન્ન થાય. આથી વાયરમાં શોર્ટ સર્કિટ થવાનું પ્રમાણ ઘટી જશે. કારણ કે જો ઘણી વખત ઉર્જા વધી જશે એટલે શોર્ટ સર્કિટ થાય, મતલબ વાયરમાં શું થશે? તો કે આપણે ઘણીવાર એમ કહીએ કે ભાઈ ફ્યુઝ ઉડી ગયો.
ફ્યુઝિડિટી મતલબ અંદર એનર્જી વધી જશે એટલે વાયર શું થઈ જશે પડી જશે બરાબર આ રીઝન ચાલો 18મું પછી કોઓર્ડિનેટ્સ સાચો ઓપ્શન તમારે એમાંથી સિલેક્ટ કરવાનો છે સાવ સહેલું છે alloy of metal usually alloy એટલે મિશ્ર ધાતુ alloy of metal usually have greater oblique laser resistivity than that of their constituent metal એટલે કે મિશ્ર ધાતુઓની અવરોધકતા સામાન્ય ધાતુઓની અવરોધકતા કરતા કેવી હોય વધુ કેરીમાં આવી ગયું મિશ્ર ધાતુની અવરોધકતા વધુ હશે કોના કરતા સામાન્ય ધાતુ કરતા એટલે એમાં જવાબ આવશે વધુ ગ્રેટર પછી બી alloy usually have much કૌંસમાં આપ્યું છે lower કે higher વધુ કે ઓછું temperature coefficient of resistance than pure metal હમણાં જ આપણે એક આગળ દાખલો આવ્યો એમાં જોયું શું હતું આ ડેટાબેઝ વાળો તેમાં મિશ્ર ધાતુનો આલ્ફા કોનો મિશ્ર ધાતુનો આલ્ફા સામાન્ય ધાતુ કરતા કેવો હશે ઓછો કારણ કે જેમ આલ્ફાને શું કહેવાય અવરોધકતાનો તાપમાન ગુણાંક બરોબર તો મિશ્ર ધાતુ છે એમાં લખો મિશ્ર ધાતુ તાપમાન પર ઓછી આધાર રાખતી હોવાથી તેનો આલ્ફા સામાન્ય ધાતુ કરતા ઓછો હોય ચાલો પછી સી the resistivity of alloy manganese is nearly independent of oblique increase rapidly with increase of temperature એટલે શું કીધું મેંગેનીઝ નામની જે મિશ્ર ધાતુ છે એનું તાપમાન વધવાથી અવરોધકતા વધે કે તેનાથી સ્વતંત્ર છે હમણાં યાર વાત કરી તાપમાનથી કેવું હશે સ્વતંત્ર જ હશે તાપમાનના વધારા સાથે પણ એની અવરોધકતા બદલતી નથી તો લખો મિશ્ર ધાતુનો આલ્ફા ઓછો હોવાથી તાપમાનના વધારા સાથે તેની અવરોધકતા સ્વતંત્ર છે ડી the resistivity of a typical insulator insulator એટલે અવાહક એમાં ઉદાહરણ આપ્યું છે અંબર is greater than that of a metal by a factor of the order 10^22 કે 10^3 એટલે અવાહક પદાર્થની શું થશે અવરોધકતા ધાતુની અવરોધકતા કરતા એ પણ આપણે ટેક્સ્ટમાં આવ્યું હતું આશરે 1022 ઘાત ગણું કેટલું હશે આશરે 1022 ઘાત ગણું ઓકે બાળકો ચાલો આ ડેટાબેઝ હતું એમસીક્યુ આવી શકે પછીનો 20મો દાખલો ખૂબ જ મોટો છે એમાંથી કટકા તમને પૂછાઈ શકે તો નથી જામી જાય છે ચાલો 20મા દાખલાની અંદર 3-4 વસ્તુઓ આપેલી છે એમાં પહેલું given a resistor each of resistance R how will you combine them to get maximum minimum effective resistance what is the ratio of the maximum to minimum resistance 20માં એ સમાન મૂલ્યના તમને n અવરોધ આપેલા હોય તો એને તમે કઈ રીતે જોડશો કે જેથી મહત્તમ અવરોધ મળે બીજું કઈ રીતે જોડો કે જેથી ન્યૂનતમ અવરોધ મળે અને એનો ગુણોત્તર શું બરોબર તો આપણે કહી શકીશું સમાન મૂલ્યના n અવરોધને સમાન મૂલ્યના n સમાન મૂલ્ય r ના n અવરોધો ને શ્રેણીમાં જોડતા મૂલ્ય મહત્તમ મળે તો ખબર છે ને r max
બરાબર r પ્લસ ડોટ ડોટ n વખત એટલે શું થશે એના એમાં સમાન મૂલ્ય r ના n અવરોધોને સમાંતરમાં જોડતા મૂલ્ય લઘુત્તમ મળે 1/r મિનિ બરાબર 1/r પ્લસ 1/r n વખત એટલે r મિનિ બે બાજુ વેસ ગયો એટલે r/n એમાં હું કીધું આ બેનું ગુણોત્તર શું આવશે એમાં ત્રણ વસ્તુ પૂછી છે મેક્સિમમ કેટલો મિનિમમ કેટલો અને ગુણોત્તર કેટલો એટલે r max upon r mini બરાબર r max કેટલો એના upon r mini કેટલો r by n r કેન્સલ છેદ 10 માં તેનો ગુણોત્તર કેટલો આવશે n2 રેડી આ તમારો આન્સર ચાલો પછી એમાં બીજું આપેલું છે એમાં હાડા ચાર વસ્તુ પૂછી છે given the resistance of 1 2 and 3 how will you combine them to get an equivalent resistance ત્રણ અવરોધ આપ્યા અને ગણો તો આવશે ને ત્રણ અવરોધ આપ્યા છે 1 ઓહમ 2 ઓહમ ને 3 ઓહમ આ અવરોધોને તમે કેવી રીતે જોડશો કે જેથી એનો પરિણામી અવરોધ 11/3 આવી શકે 11/5 આવી શકે 6 આવી શકે 6/11 હાલો ને કહી દો ખાલી બી માં ટોટલ કેટલા અવરોધ r1 બરાબર 1 r2 બરાબર 2 r3 બરાબર 3 તો આ ત્રણ અવરોધને કેવી રીતે જોડો કે જેથી એનું પરિણામી 11/3 આવે તો એમાં પાછું પહેલું r1 અને r2 સમાંતરમાં તેના સાથે r3 શ્રેણીમાં જોડતા પરિણામી 11/3 ઓહમ મળે અને ગણતરી કરવાની હો ભાઈ r બરાબર શું થાય r1 r2 ના છેદમાં r1 r2 r1 અને r2 ને સમાંતરમાં જોડ્યા એના ભેગો r3 શ્રેણીમાં આમાં બધી વેલ્યુ મૂકશો બાળકો એટલે 11/3 આવશે ઓકે પછી એમાં બીજું કેટલું જોઈશે 11/5 તો એમાં r2 અને r3 ને સમાંતર માં તેના સાથે r1 શ્રેણીમાં જોડતા પરિણામી 11/5 ઓહમ મળે કિંમત મૂકી ગણતરી કરવાની r2 r3 સમાંતર એટલે બેનો ગુણાકાર છેદમાં બેનો સરવાળો અને એના ભેગું r1 શ્રેણીમાં ઓકે આ બધી એમાં કિંમત મૂકશો એટલે જવાબ આવશે 11/5 પછી એમાં ત્રીજું 6 કેવી રીતે મળે તો સાવ સરળ ત્રણેયનો સરવાળો r1 r2 r3 ને લખવાનું શ્રેણીમાં જોડતા પરિણામી 6 ઓહમ મળે નીચે ગણતરી દર્શાવવાની r બરાબર r1 r2 r3 બરાબર 6 અને એમાં ચોથું 6/11 તો ત્રણેય સમાંતરમાં r1 r2 r3 ને સમાંતરમાં જોડતા પરિણામી 6/11 ઓહમ મળે
સૂત્રમાં કિંમત મૂકી દેવાની 1/r બરાબર 1/r1 પ્લસ 1/r2 પ્લસ 1/r3 આ જી આવે ઉલટાવી નાખો એટલે r આવશે 6/11 ઓકે ચાલો પછી સી માં બે વસ્તુ આપેલી છે પહેલા વિડિયો પોઝ કરીને આગળ લખી દો જો એના પછી સી માં આ રીતે આકૃતિ આપેલી છે આમાં a અને e વચ્ચે પરિણામી અવરોધ જોડવાનું છે અને છે ને આ બધા ચોરસનું આયા કનેક્શન છે આ રીતે ષટકોણ બરોબર ખાલી આ એકની વાત કરું બરોબર ખાલી આપણે એકની વાત કરીએ તો આવું થશે આ એક બે અને આ બે આ a આ b આ c અને આ d આ a અને આ b ચાલો તો આમાં પરિણામી કેટલું છે બાળકો જો સિમ્પલ વસ્તુ છે ઉપરના બે જે છે એકબીજાને શ્રેણીમાં નીચેના બે છે એ પણ એકબીજા હારે કેમાં શ્રેણીમાં તો આ કેવું થશે બોલો આ બે શ્રેણીમાં એટલે બે આ બે શ્રેણીમાં 2 અને 2 4 a અને b 2 અને 4 એકબીજા સાથે પાછું સમાંતરમાં મતલબ r a b a અને b વચ્ચે પરિણામ બેનો ગુણાકાર છેદમાં બેનો સરવાળો થશે એટલે 8/6 બે ભાગાને એટલે 2 ચોક 8 ને 2 તરી 6 4/3 ઓહમ થાય એટલે એક ષટકોણ છે ને એક ષટકોણ એનો તમારે જે અવરોધ આવશે કેટલો આવશે 4/3 આવા કેટલા છે બાજુમાં બોલો બાજુમાં કેટલા છે આવા 4 છે બરોબર હા તો આથી a અને e વચ્ચે પરિણામી આ ષટકોણનો પરિણામી કેટલો આવ્યો 4/3 આ b તો એ રીતે b અને c ની વચ્ચે એવું ષટકોણ છે 1 1 2 2 તો એનું કેટલું આવે 4/3 તો એ રીતે c અને d ની વચ્ચે જેવું ષટકોણ છે તો એ કેટલું આવે 4/3 d અને e ની વચ્ચે પણ એવો ષટકોણ છે તો એ પણ કેટલો આવે 4/3 તો જો a અને e ની વચ્ચે આ બધા કેમાં થયા શ્રેણીમાં થયા માટે પરિણામી r a e બરાબર 4 4 શ્રેણી માટે 4 4 નો સરવાળો 4/3 4/3 4/3 4/3 4 ને 4 8 ને 4 12 ને 4 16 બધાને છેદ સરખા છે 16/3 ઓકે છોકરાઓ ચાલો પછી d માં આપણે કીધું છે આ બે બિંદુ છે દાખલા તરીકે a અને b એના વચ્ચેનો પરિણામ એવો સાવ સહેલું 5 5 શ્રેણીમાં કહેવાય જોવો જોઈએ અહીંયા આપણે બેટરી જોડી દીધી આ પ્લસ અને આ માઈનસ તો પ્લસ માંથી આ જે પ્રવાહ આવે i પેલા r માંથી જાય પછી r માંથી આવે પછી r માંથી આવે પછી r માંથી પછી r માંથી આમ આપણે પરિભ્રમણ પૂરું કરી શકીએ એ છોકરાઓ સમજાય છે બધાને એટલા માટે કહી શકીએ આકૃતિ દોરવાની આકૃતિમાં દર્શાવ્યા મુજબ બધા માટે i સમાન એટલે કે બધા અવરોધ શ્રેણીમાં છે
પરિણામી કેટલું થશે માટે r બરાબર પરિણામી બધાનો સરવાળો r ડેશ બરાબર r પ્લસ r પ્લસ r પ્લસ r પ્લસ r માટે પરિણામી કેટલું થાય 12r. ओके बच्चा पलटी चलो लखो फटाफट लखाई गયું પછીનો દાખલો મોસ્ટ ટાઈમ બી કેપેસિટર માં તમારે આવી ગયો હશે બીજા સેક્ટરમાં તમારે આવી ગયું હશે 21 કેટલાનો 21 આવું આપ્યું છે અનંત અવરોધો આપેલા છે બધા કેટલા વાર 1 1 1 આપણે શું કરવાનું છે ચાલો a અને b વચ્ચે પરિણામી અવરોધ ગોતવાનો તમારે શું કરવાનું છે a અને b વચ્ચેનો પરિણામી હાલો હવે આ અનંત રચના આવી છે ઓકે કેપેસિટરમાં આવી ગયો હશે હવે જોવો જોઈએ શું થાય છે a અને b વચ્ચે પરિણામી જોઈએ છે ના બાકી તો જોશો જો determine the current drawn from a 12 volt supply with internal resistance કેટલું આપ્યો છે 0.5 ohm by the following infinite network each of resistance has 1 ohm એટલે હવે આપણે શું કરીએ અહીંયા a અને b ની વચ્ચે 12 વોલ્ટની એક બેટરી જોડી દીધી અને એનો આંતરિક અવરોધ આ 12 વોલ્ટ અને એનો આંતરિક અવરોધ છે 0.5 ઓહમ કેટલો છે 0.5 તો ત્યાંથી કેટલો પ્રવાહ પસાર થશે એ આપણે ગોતવાનું છે તો પહેલા શું કરવું પડે આ બધાનું પરિણામી ગોતવું પડે તો તમને એમ થાય કે આવી અનંત રચના હોય તો એનું પરિણામી કેવી રીતે સાવસોની જુઓ આમાં શું થાય છે બાળકો જો હરખું જોવો ને તો આ સી વાળી આખી રચના રિપીટ થાય છે આખો આ સી પૈયું સમજાય છે જો અહીંયા સી બેઠું અહીંયા સી બેઠું આ સી ની પાછળ આ સી ઓલો સી ની અહીંયા પાછળ આ આવી રીતે કન્ટિન્યુ બધું જો રિપીટ થઈ શકે નહીં તો આપણે એવું ધારી શકીએ કે ધારો કે a અને b ની વચ્ચે શું ધારો કે a અને b ની વચ્ચેનો પરિણામી અવરોધ x છે આપણે લખી શકીશું આકૃતિમાં દર્શાવ્યા મુજબ a અને b વચ્ચે પરિણામી અવરોધ x છે x y z p x તમારે જી તમે બાળકો ધારવું હોય તમે ધારી શકો હવે જો તો હવે એનો પરિણામી અવરોધ x એટલે આવું થશે ઓકે છોકરા આ બધાનું પરિણામી કેટલું આવી ગયું x આવી ગયું હવે આપણે એમ કહી શકીએ
આવી તો અનંત અવરોધ હતા, હવે અનંત અવરોધ એક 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 હવે તો અનંત રચના હતી. તો આપણે એમ કહી શકીએ આની અંદર જ એવું એક 1 1 1 1 વાળું લૂપ તમે એડ કરો, શું આ a અને b ની વચ્ચે હજી તમે એવું એક 1 1 1 વાળું લૂપ એડ કરશો તો શું થશે? પરિણામી અવરોધમાં કોઈ ફેરફાર થાય નહીં. સમજો પહેલા હું કહું છું a અને b ની વચ્ચેનો પરિણામી અવરોધ આપણે ધારી લીધો કેટલો છે તો કે x છે. હવે આવી જે રચના હતી c વાળી હજી આમાં તમે હું એક લૂપ એડ કરશો તો શું થશે? પરિણામી અવરોધમાં તો કઈ ફેર ના પડે. કા ના પડે? કારણ કે આવી રચના તો અનંત છે. તો આપણે લખી શકીએ શું a અને b ની વચ્ચે a અને b વચ્ચે પુનરાવર્તિત થતું એક ભાગ વધુ ઉમેરતા પરિણામી અવરોધ માં કઈ ફેર પડે નહીં. વાલો એક આવી પાછી રચનામાં એડ કરી દો. આ x આ a આ b એક રચના a અને b ની વચ્ચે આવી એડ કરવાની કઈ વાળી? c વાળી. અરે આ એક આ એક આ એક દાખલા તરીકે p અને દાખલા તરીકે q આવું એક તમે હજી લૂપ શું કર્યું ઉમેરી દીધું આવું c વાળું. સમજાય છે બાળકો? આવું c વાળું લૂપ ઉમેરી દીધું તેમાં કઈ ફેર પડશે નહીં. હવે જોવું જોઈએ આ x અને 1 એ બે સામસામે છે કે નહીં? એટલે આ બે છેડા કોમન આ બે છેડા કોમન એટલે a અને b ની વચ્ચે x અને 1 એ બે કેમાં કહેવાય? સમાંતરમાં કહેવાશે. તો આપણે હવે કહી શકીએ આકૃતિ પરથી ભૂખ લાગી ગઈ પરથી a અને b વચ્ચે આ રેડી આ બે સમાંતરમાં થશે એટલે બેનો ગુણાકાર છેદમાં બેનો સરવાળો. તો ચાલો નવું લૂપ કેવું બનશે બાળકો? આ પરિણામી કેટલું હોય? x upon x plus 1 હજી એક આયા છે હજી એક આયા છે આ 1 અને આ 1 થયું. ઓકે તો શું થશે? માટે પરિપથનો પરિણામી અવરોધ આયા શું હશે? 12 વોલ્ટની બેટરી હશે. કેટલા વોલ્ટની? 12 વોલ્ટની. તો અહીંથી આ જે પ્રવાહ આવશે બધામાં તે મતપદ હશે બરોબર. આથી પરિપથનો પરિણામી અવરોધ R બરાબર શું થશે? ત્રણેયનો સરવાળો 1 plus x upon x plus 1 plus 1. હવે કોઈ કહેશે ને r બરાબર શું લખાય? ઓકે એ કેમ ખબર પડે? આઈડિયું આપણે ગોતેલો જ છે. પરિણામી અવરોધ દાખલા તરીકે આખી રચનાનો શું છે? x છે. એનાથી સમજાતું પહેલેથી આપણે ધારી લીધું હતું કે ભાઈ આ 12 વોલ્ટ આરે આ બધું રિપીટ થાય છે એનો પરિણામી કેટલો છે? x છે. આમાં તમે આવું એક વધારાનું લૂપ એડ કરશો તો પરિણામી અવરોધમાં કોઈ ફેર પડે નહીં. એટલે પાછો અહીંયા તમારે x જ મૂકી દેવાનું. માટે x બરાબર 2 plus x upon x plus 1 થાય 1 plus 1 એટલે 2. ચાલો તો શું થશે?
x બરાબર આયા ગુણાકારમાં જાય એટલે 2x જેનારે ગુણે એટલે +2 + x ના છેદમાં x + 1 x + 1 અહીંયા આવે એટલે x² + x બરાબર 2x 2x અને x એટલે 3x + 2 ચાલો એટલે શું થશે આ x² આ 3x આ બાજુ આવે એટલે -3x માંથી x જાય એટલે -2x -2 બરાબર 0 આ પરિણામી તમારી ઇક્વેશન આવી ચાલો હવે તમે શું કરવાના આના અવયવ પાડવાના તો x ની વેલ્યુ માટે x બરાબર પરિણામી અવરોધની વેલ્યુ -b + 16 માઈનસ આવતો ને શું આવતું -b + 16 અંડર રૂટ b² - 4ac ના છેદમાં 2a આવતો કે નહીં ચાલો x² નો સહગુણક કોઈ a કહેવાય x નો સહગુણક કોઈ b કહેવાય અને આ શું કહેવાય આપણો c તો ચાલો x બરાબર b ની વેલ્યુ છે -2 કેટલી છે -2 એટલે શું બનશે બાળકો -2 એટલે માઈનસ પ્લસ પ્લસ ઓર માઈનસ અંડર રૂટ ચાલો b² એટલે -2 નો વર્ગ -4 a એટલે x² નો સહગુણક c એટલે -2 ના છેદમાં 2 ગુણ્યા a ની વેલ્યુ 1 ઓકે તો x બરાબર શું થશે 2 + ઓર માઈનસ અંડર રૂટ ચાલો -2 નો વર્ગ 4 પછી 4 × 8 માઈનસ પ્લસ હે ને આ શું થાય માઈનસ પ્લસ એટલે શું થશે અહીંયા આવશે 4 થશે ને 4 × 8 8 ને 4 12 એટલે અહીંયા શું આવે અંડર રૂટ 12 / 2 એટલે 2 + ઓર માઈનસ 4 તેરી 12 થાય ને શું થાય અહીંયા 4 તેરી 12 અને આમ લખાય 2 + ઓર માઈનસ અંડર રૂટ 4 × 3 ના છેદમાં 2 4 નો વર્ગમૂળ 2 √3 છેદમાં 2 બેને સ્વતંત્ર છેદ આપો એટલે 2/2 એટલે 1 + ઓર માઈનસ 2/2 એટલે 1 એટલે √3 હવે આનો મતલબ શું અવરોધ હશે 1 + √3 અથવા તો 1 - √3 હવે એકમાંથી તમે √3 બાદ કરો એ તો નેગેટિવ જવાબ આવે ઓર તો નેગેટિવ ના હોય એટલે 1 + √3 એટલે 1.73 એટલે પરિણામી અવરોધ કેટલો આવ્યો 2.83 ઓહમ આવું સમજાણું પરિણામી અવરોધ કેટલો આવ્યો આપણે 2.83 ઓહમ સોરી 2.73 હાલો હવે તો આ બધાનો પરિણામી અવરોધ મળી ગયો આપણે આમાંથી કેટલો પ્રવાહ પસાર થઈ ગોતવાનો આથી બેટરીમાંથી પસાર થતો પ્રવાહ શું થશે બાળકો v બરાબર i પણ x + સ્મોલ r લેવાનું x એટલા બધાનો પરિણામી અવરોધ અને સ્મોલ r એટલે શું આંતરિક અવરોધ અહીં આપ્યો છે 0.5 આપ્યો છે કે નહીં માટે i બરાબર v એટલે 12 ના છેદમાં x + r x કેટલો 2.73 + r કેટલો 0.5 આનું સાદુરૂપ આપશો એટલે આન્સર તમારો આવશે 3.71 એમ્પિયર મોસ્ટ ટાઈમ દી નાખો સમજાણું છોકરા ચલો વિડિયો પોઝ કરો લખો ચાલો બાળકો એના પછી 22 અને 23 જો 22 માં એક પોટેન્શિયોમીટર આપેલું છે પોટેન્શિયોમીટર નો ડ્રાઈવર સેલ એટલે આપણી મેઇન પાવર સપ્લાય 2 વોલ્ટ ની છે કેટલા વોલ્ટ ની અને એનો આંતરિક અવરોધ 4 ઓહમ છે આ પોટેન્શિયોમીટર નો વાયર AB એની લંબાઈ આપણે કીધું હતું લેબોરેટરી એપ્રોક્સિમેટ 400 સેન્ટીમીટર હોય
હવે એક સેલ છે એનો EMF કેટલું છે 1.02 વોલ્ટ એના સાથે એક વધારાનો અવરોધ 600 કિલો ઓહમનો જોડેલો છે જો રકમમાં શું કહે છે હવે આપણને ઘણું બધું આમાં ગોતવાનું છે સાવ સહેલું છે અઘરું નથી figure shows a potentiometer with a cell of 2 volt and internal resistance 0.4 ohm sorry 0.4 છે 4 નથી પણ એનો કઈ ઉપયોગ નહીં આવે 0.4 ઓહમ એનો આંતરિક અવરોધ છે ઓકે ચાલો maintaining a potential drop across the resistor wire AB એટલે A અને B ની વચ્ચે મેઈન આપણે સપ્લાય જોડેલી છે 2 વોલ્ટ ની અને 0.4 ઓહમ આંતરિક અવરોધ વાળી a standard cell which maintain a constant EMF 1.02 volt એક આપણે એક સેલ જોડ્યો છે તો એ આપણી મેઈન બેટરી છે આ સેલ છે જેનો આપણે કીધું તો પોટેન્શિયોમીટર નો ઉપયોગ કરીને બે સેલના EMF ની કમ્પેરિઝન કરી શકો એક સ્ટાન્ડર્ડ સેલ છે તો એ મેઈન સપ્લાય છે મેઈન સપ્લાય ને ડ્રાઈવર સેલ એ કહેવાય ડ્રાઈવર એટલે જે પરિપથને ચલાવે ઈ બરાબર ઈ 2 વોલ્ટ નો છે આ કેટલાનું છે 1.02 યાદ છે ને છોકરાઓ મેઈન સપ્લાય મોટી જ હોવી જોઈએ આના કરતા જો મેઈન સપ્લાય 2 વોલ્ટ ની છે આ કેટલાની છે 1.02 ની મેઈન સપ્લાય તો વધુ જોવું જોઈએ કે નહીં તો જ આ સર્કિટને ચલાવી શકે બરોબર આગળ શું કીધું છે gives a balance point at 67.3 cm એટલે આ સેલ જ્યારે કનેક્શન માં હતો ને ત્યારે તટસ્થ બિંદુ મળ્યું 67.3 cm એ પેલો સેલ જ્યારે કનેક્શન માં હતો ને ત્યારે ઓકે આગળ length of the wire આગળ to ensure very low current drawn from the standard cell a very high resistance of 600 kilo ohm is put in series with it એટલે સેલને નુકસાન ના થાય એટલા માટે આના જોડે 600 કિલો ઓહમ નો અવરોધ શ્રેણીમાં જોડેલો છે રકમમાં કીધું રકમ ખોટી લાંબી છે ગીડવા માટે બાકી કાઈ નથી ઓકે ચાલો is put in series with it which sort close to the balance point the standard cell is then replaced by a cell of unknown EMF હવે આ સેલ લાઈનથી દૂર કરીએ છીએ એની બદલે બીજો સેલ જોઈયો એનું EMF જે છે આનું E1 હતું બીજાનું કેટલું છે E2 પણ અનનોન છે મને ખબર નથી આની જગ્યાએ બીજો જોઈયો E2 વાળો ઓકે and the balance point found similarly turns out 82.3 cm of the wire એટલે બીજો સેલ જોડો ત્યારે બેલેન્સ પોઈન્ટ કેટલાય મળે છે 82.3 cm એ કેટલાય મળે છે 82.3 તેમાં પાછળ પુસ્તકો ગોતવાનું કીધું છે પહેલું કીધું છે what is the value of E એટલે આની વેલ્યુ કેટલી સાવ સિમ્પલ ચલો શું થશે પોટેન્શિયોમીટર ના સિદ્ધાંત મુજબ આપણે જોયું હતું E is proportional to શું થાય L થાય માટે E2 ના છેદમાં E1 બરાબર L2 ના છેદમાં L1 માટે E2 બરાબર L2 by L1 into E1 ઓકે બાળકો ચાલો E2 આપ્યું છે સોરી E2 ગોતવાનું છે L2 કેટલું છે 82.3 છેદમાં L1 કેટલું છે 67.3 અને E1 કેટલું છે 1.02 બસ ગુણ્યા 1.02 આનું સાદું રૂપ આપવાનું એટલે આપણને છે E2 ની વેલ્યુ મળશે 1.25 વોલ્ટ બીજો સેલ જોડ્યો એનું EMF કેટલું હશે 1.25 વોલ્ટ ચાલો પછી બીજા નાના નાના ક્વેશ્ચન પૂછ્યા એના જવાબ દેવાના જો એમાં બી what is the purpose to the high resistance of 6 kilo ohm value તો આપણે એમાં રકમમાં જ કીધું કે 600 કિલો ઓહમ નો અવરોધ જોડવાનું કારણ લખો 600 કિલો ઓહમ નો અવરોધ જે સેલનું EMF માપવાનું છે તેના સાથે શ્રેણીમાં જોડતા
તેમાંથી પ્રવાહ ઓછો પસાર થશે, તેમાંથી પ્રવાહ ઓછો પસાર થાય, તેથી સેલને નુકસાન થવાની સંભાવના ઓછી. ઓકે, ચાલો પછી સી. Is the balance point affected by these high resistance? એટલે હું કીધું આટલા મોટા મૂલ્યનો અવરોધ તમે શ્રેણીમાં જોડો તો તટસ્થ બિંદુ ઉપર અસર થશે, તો લખો આટલા મોટા મૂલ્યનો અવરોધ સેલ સાથે શ્રેણીમાં જોડતા તટસ્થ બિંદુ પર કંઈ અસર થાય નહીં, કંઈ પણ પ્રકારની અસર ન થાય, કારણ કે તટસ્થ બિંદુ સમયે ગેલ્વેનોમીટરમાંથી પસાર થતો પ્રવાહ શૂન્ય હોય, એટલે કે સેલમાંથી પસાર થતો પ્રવાહ પણ કેવો હોય? શૂન્ય હોય. એટલા માટે તટસ્થ બિંદુમાં કંઈ અસર થાય નહીં. એટલું લખજો. સમજાણું? શું થશે? જો છોકરો, તટસ્થ બિંદુના સમયે શું છે? યાદ કરો થિયરી. ગેલ્વેનોમીટરમાંથી પસાર થતો પ્રવાહ 0, પણ ક્યારે 0 હશે? સેલમાંથી પસાર થતો પ્રવાહ 0 હોય. તો અહીં ગમે એટલો જોડો ને, 600 કિલો જોડો, 1000 કિલો જોડો, કાંઈ ફેર ના પડે. તો વધારાનો અવરોધ તમે શ્રેણીમાં જોડો તો તટસ્થ બિંદુમાં કાંઈ ફેર પડશે નહીં. ઓકે, ચાલો પછી સરસ ક્વેશ્ચન છે ડી માં. Would the method work in the above situation if the driver cell of the potentiometer had an EMF 1 volt instead of 2 volt? એટલે આપણને શું કીધું? ડ્રાઈવર સેલ એટલે તમારી મેઇન સપ્લાય છે ને, એ 2 વોલ્ટની બદલે 1 વોલ્ટની હોય તો આ પરિપથ કામ કરે કે ના કરે? ના કરે. કારણ કે જો 1.02 1.25 ઓલું તો એના કરતા મોટું છે, તો લખો એ જ હમણાં સમજો. ડ્રાઈવર સેલ એટલે મેઇન સપ્લાય તો મોટી જ હોવી જોઈએ, બરોબર? તો આખી આ સર્કિટ કામ કરશે. બાકી ના સમજાય છે કે નહીં? બરોબર, તો લખો મેઇન સપ્લાયના વોલ્ટેજ 2 વોલ્ટની બદલે 1 વોલ્ટ રાખતા, મેઇન સપ્લાયના વોલ્ટેજ 2 વોલ્ટની બદલે 1 વોલ્ટ રાખતા પરિપથ વર્ક કરશે નહીં. પરિપથ વર્ક એટલે કાર્ય કરશે નહીં. સિમ્પલ. હાલો આગળ. ઈ થોડું લાંબુ છે. Would the circuit work well for determining extremely small EMF, say of the order of few millivolt? If not, how will you modify the circuit? એટલે હું કીધું ખબર છે, આ પોટેન્શિયોમીટરનો ઉપયોગ નાનું EMF એટલે એની વેલ્યુ છે ને મિલીવોલ્ટના ક્રમની, કયા ક્રમની? મિલીવોલ્ટના ક્રમની માપવામાં થશે, તો કે ના. શું કામ ના? દાખલા જો મિલીવોલ્ટની વેલ્યુ હશે તો આપણે કહી છીએ કે E is proportional to L છે કે નહીં? E is proportional to L છે. હવે જો આ મિલીવોલ્ટના ક્રમનો હશે તો લંબાઈ કેવી આવે? મિલીવોલ્ટના ક્રમની. તો એને પરિણામે થશે શું? તટસ્થ બિંદુની વેલ્યુ સાવ ઓછી આવે, અને સાવ ઓછી આવશે એટલે એ બિંદુની નજીક આવે, એટલે માપવામાં ત્રુટી રહે. લંબાઈ માપવામાં શું રહે? ત્રુટી રહે. બરોબર, ચાલો લખો. અને એનું સોલ્યુશન એટલું છે. લખો, હાલો લખાવી. નાના મૂલ્યનું એટલે કે મિલીવોલ્ટના ક્રમનું EMF માપી શકાશે નહીં, કારણ કે EMF નાનું હશે તો તટસ્થ બિંદુ A ની એકદમ નજીક મળે, એ બિંદુની એકદમ નજીક મળશે, જે પણ આશરે મિલીમીટરના ક્રમની હશે, જે લંબાઈ પણ આશરે મિલીમીટરના ક્રમની હશે. આથી લંબાઈના માપનમાં ત્રુટી રહે, બરોબર, આથી લંબાઈના માપનમાં ત્રુટી રહે. પછી આગળ હું કીધું છે એમાં ઇફ નોટ હાઉ વિલ યુ મોડિફાય ધ સર્કિટ? તો લખો. હવે જો ના, તો તમારે સર્કિટમાં શું ચેન્જીસ કરવું પડે? તો લખો આ ત્રુટી નિવારવા માટે પોટેન્શિયોમીટરના તારનો
પોટેન્શિયોમીટરના તારનો અવરોધ વધારવામાં આવે. પોટેન્શિયોમીટરના તારનો અવરોધ વધારવામાં આવે. આથી તટસ્થ બિંદુ દૂર મળે અને આથી લંબાઈના માપનમાં ત્રુટિ ઓછી રહે. બરાબર, આટલું લખવાનું છે. આવા દાખલા જનરલી પૂછાય નહીં, પણ તેમ છતાં બુકમાં આપ્યો છે ગણવું પડે. છેલ્લો જે છે 23મો, 2 વોલ્ટની મેઇન સપ્લાય છે. પોટેન્શિયોમીટરનો વાયર એબી છે. 1.5 વોલ્ટનો સેલ જ્યારે કનેક્ટેડ હતો ત્યારે તટસ્થ બિંદુ અહીંયા થઈ. હવે એના સાથે તમે બાહ્ય અવરોધ જોડો ત્યારે તટસ્થ બિંદુ અહીંયા. જો શું કીધું રકમમાં? Figure shows a 2 volt potentiometer used for the determination of the internal resistance of 8.5 volt cell. એટલે આ સેલનો હું ગોતવાનો છે આંતરિક અવરોધ ગોતવાનો છે. હું ગોતવાનો છે આંતરિક અવરોધ 1.5 વોલ્ટનો. ઓલી મેઇન સપ્લાય છે, આનો તમારે આંતરિક અવરોધ ગોતવાનો. જો આમાં એવું છે મેઇન સપ્લાય મોટી છે, જેનું ગોતવાનું છે કેવું છે? નાનું છે. ઓકે, ચાલો. The balance point of the cell in open circuit is 76.3 cm. ઓપન સર્કિટ એટલે શું કે જ્યારે બાહ્ય અવરોધ જોડેલો ન હોય, એની નીચે લાઈન કરજો. ઓપન સર્કિટ એટલે શું? જ્યારે બાહ્ય અવરોધ જોડેલો નહીં હોય ને ત્યારે તટસ્થ બિંદુ તમને મળ્યું છે કેટલા? એ 76.3 સેન્ટીમીટર. બાહ્ય અવરોધ જોડેલ ન હોય ત્યારે તટસ્થ બિંદુ L1 બરાબર 76.3 સેન્ટીમીટર મળે છે. ઓકે, ચાલો પછી આગળ. When a resistor of 9.5 ohm is used, એટલે હવે હું કીધું 9.5 ઓહમ નો બાહ્ય અવરોધ જોડવામાં આવે, ઉપયોગ કરવામાં આવે. In the external circuit of the cell, the balance point shift to 64.8 cm. એટલે બાહ્ય અવરોધની હાજરીમાં તટસ્થ બિંદુ L2 यहाँ मेरे बाળકો 64.8 સેન્ટીમીટર. ઓકે, તો આપણને શું કીધું છે? determine the internal resistance of the cell. સેલ નો આંતરિક અવરોધ. એ તો સિમ્પલ સૂત્ર જ છે. એક માર્ક ને MCQ માં પૂછે રકમ ખાલી મોટી છે. શું સૂત્ર યાદ છે ને? સ્મોલ r બરાબર કેપિટલ R, L1 ના છેદમાં L2 +1 બધું મૂકી દેવાનું. સ્મોલ r બરાબર કેપિટલ R 9.5, L1 કેટલું? 76.3. એટલું આવશે L1 76.3 છેદમાં L2 કેટલું? 64.8 -1 બધું મૂકી દેશો, સાદુરૂપ આપશો એટલે આન્સર આવશે 1.7 ઓહમ. ઓકે છોકરા, સ્વાધ્યાયના બધા દાખલા આપણા કમ્પ્લીટ. આ બધી વધારાની એક્સરસાઇઝ હતી જે આપણે ટેક્સ્ટ બુકમાં આપેલા છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ઉદાહરણના દાખલા ગણશું. બરોબર, કાંઈ પણ ડાઉટ હોય તો ગમે ત્યારે પૂછજો છોકરાઓ. આપણા WhatsApp નંબરમાં 9924 12. ઓકે બાળકો, બાય બાય, ટેક કેર, સી યુ.